જીવનના દરેક રંગો જો આપણને મળી જાય, જો આપણા જીવનમાં ભક્તિ કેરો રંગ ભળી જાય, શિવ ભક્તો રંગ સપ્ત રંગોથી આ દુનિયા બનેલી છે. સપ્ત રંગોથી દરેક રંગો બને છે. આપણા જીવનમાં સુનહેરા રંગો લાવવા હોય, સુખમય સુનહેરા રંગો લાવવા હોય તો એમ કહેવાય છે ભગવાન શિવજીની આપણે ભક્તિ કરવી જોઈએ. તો આપણું જીવન રંગમય બની જાય છે, સુખમય રંગોથી છલકાઈ જાય છે. શિવભક્તો થોડાક દિવસોમાં હોળી ધૂળેટીનો સુંદર એવો પાવન તહેવાર, અસત્ય પર સત્યનો વિજય, આવો સુંદર તહેવાર છે. જ્યારે આપણે હોળીની પ્રદક્ષિણા કરીએ છીએ તો એમ કહેવાય છે કે આપણા જીવનમાં, આપણા શરીરમાં જે નેગેટિવ તત્વો હોય છે, જે ખરાબ વિચારો હોય છે, તેનો નાશ થઈ જાય છે જ્યારે આપણે હોળીની પ્રદક્ષિણા કરીએ છીએ. અને બીજું મહત્ત્વ એ પણ છે કે અસત્ય પર સત્યનો વિજય. જે હોળી અને ધૂળેટીનો જે પાવન તહેવાર છે તેનું ખાસ મહત્ત્વ એ છે, પ્રહલાદ જેના હૃદયમાં વિષ્ણુ ભગવાનની ભક્તિ હતી, જ્યારે હૃદયમાં સાચો ભાવ હોય, ભગવાન પ્રત્યે સાચો ભાવ હોય તો ગમે તેટલી મુસીબત આવે આપણા જીવનમાં પણ આપણો વિજય થાય જ છે. શિવભક્તો આ હોળી અને ધૂળેટીનો પાવન તહેવાર એમ કહેવાય છે, આ આપણને શીખવે છે કે હંમેશા આપણે સત્યના પંથે ચાલવું, ભક્તિમય જીવન રાખવું. આપણા હિન્દુ સનાતન ધર્મમાં ભગવાન વિષ્ણુ અને ભગવાન વિષ્ણુના અસંખ્ય અવતારો છે. ઘણા ભક્તો તેની પણ પૂજા કરે છે, તે પણ સારું જ કહેવાય. અને તેમાં પણ જો આપણે ભગવાન શિવજીની આરાધના કરતા હોય તો તે સર્વશ્રેષ્ઠ કહેવાય છે, કારણ કે બધા દેવતાનું મૂળ ભગવાન શિવ છે. તો હંમેશા જો આપણે જીવનમાં દરેક રંગો લાવવા હોય, સુખમય રંગો છલકાવવા હોય તો આપણે નિત્ય શિવલિંગની પૂજા કરવી જોઈએ. પ્રભાતે સંધ્યા સમયે શિવ નામ જપવા જોઈએ. તો એમ કહેવાય છે કે ભગવાન શિવના આશીર્વાદ, શિવ શક્તિના આશીર્વાદ આપણા જીવનમાં ઉતરી જાય છે. અને જ્યારે શિવ શક્તિના આશીર્વાદ ઉતરે ને ત્યારે જીવનના એક પણ રંગો એવા નથી કે આપણે જીવનમાં ન આવે. તમામ સુખ કેરા રંગો આપણા જીવનમાં ઉડવા માંડે છે, છલકાવા માંડે છે. તો શિવભક્તો ખાસ આપણે આ હોળી અને ધૂળેટીના પાવન તહેવારોમાં ભગવાન શિવજીની આરાધના કરીએ અને ભગવાન શિવ નામના જાપ કરીએ. તો શિવભક્તો આ સુંદર વિડીયો હતો જે હોળી ધૂળેટીને લગતો હતો, સુંદર જે રંગોથી છલકાવાનો હતો. સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ, હર ઓમ નમઃ શિવાય લખજો. અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ, હર અને ઓમ નમઃ શિવાય.